હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જે ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા મિત્રો અકાઉન્ટ અને ઓડિટરની જે ભરતી બહાર પાડવામાં આવી છે મિત્રો, એને લગતા ખૂબ જ મહત્ત્વના 25 પ્રશ્નો છે મિત્રો, એ કાઢવાનો પ્રયત્ન કર્યો છે. જેની અંદર અકાઉન્ટ, ઇકોનોમિક્સ, એસપી એટલે કે સેક્રેટરી પ્રેક્ટિસ, વાણિજ્ય વ્યવસ્થા અને મિત્રો લાસ્ટમાં જે છે જે સ્ટેટિસ્ટિક મિત્રો એટલે કે અર્થ એટલે કે મિત્રો આંકડાશાસ્ત્ર, જે ખૂબ જ ઉપયોગી જેવા પ્રશ્નો છે એવા કાઢવાનો પ્રયત્ન કરેલો છે. પહેલો પ્રશ્ન જોઈએ, કોને ચોપડાઓનો રાજા ગણવામાં આવે છે? કોને ચોપડાઓનો રાજા ગણવામાં આવે છે? તો મિત્રો ખાતા વહીના ચોપડા છે એને ચોપડાના રાજા ગણવામાં આવે છે. તો ખાસ યાદ રાખો ફ્રેન્ડ્સ, ખાતા વહીના ચોપડાને છે ચોપડાના રાજા ગણવામાં આવે છે. બીજો પ્રશ્ન, કયા ચોપડાને મૂળ ચોપડો કહેવામાં આવે છે? કયા ચોપડાને મૂળ ચોપડો કહેવામાં આવે છે? તો આમનોંધના ચોપડાને મૂળ ચોપડો કહેવામાં આવે છે. કયા ચોપડાને મિત્રો? આમનોંધના ચોપડાને મૂળ ચોપડો કહેવામાં આવે છે. અને ખાતા વહીના ચોપડાને મિત્રો ચોપડાઓના રાજા કહેવામાં આવે છે. અને મૂળ ચોપડો કોને કહેવામાં આવે છે? આમનોંધના ચોપડાને મૂળ ચોપડો કહેવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, ખાતા વહીના કયા પ્રકારના ચોપડામાં જરૂરિયાત ઊભી થતાં વધારાના પાના ઉમેરી શકાતા નથી? મિત્રો ખાતા વહીનો જે બાંધેલો ચોપડો છે એ ચોપડામાં જરૂરિયાત ઊભી થતાં વધારાના પાના ઉમેરી શકાતા નથી. કયા ચોપડામાં? બાંધેલા ચોપડાની અંદર. ચોથો પ્રશ્ન, કયા પ્રકારના ખાતાને સરભર ખાતું કહેવાય મિત્રો? તો કયા પ્રકારના ખાતાને સરભર ખાતું કહેવાય? તો મિત્રો ખાતાની બંને બાજુનો રકમનો સરવાળો છે એ સરખો થતો હોય. મિત્રો ઓપ્શનમાં મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે. ઓપ્શન એ અને બી બંને છે એ સરખા છે. એટલે મિત્રો જવાબ આપણે બનશે સરભર ખાતું. એટલે એકાઉન્ટની ભાષા મિત્રો જે ખાતાના મિત્રો ઉધાર બાજુના જમા બાજુનો સરવાળો મિત્રો છે સરખો થતો હોય તો મિત્રો એને કહેવાય છે સરભર ખાતું કહેવાય છે. પાંચમો પ્રશ્ન, સામાન્ય રીતે મિલકતની બાકી કેવી હોય છે? તો સામાન્ય રીતે મિત્રો મિલકતની બાકી કેવી હોય છે? ઉધાર બાકી હોય છે. આપણને ખબર છે મૂડી દેવા અને મિલકત લેણા. મૂડી દેવા અને મિલકત લેણા એટલે મિલકતની બાકી કેવી હોય છે? ઉધાર બાકી હોય છે. છઠ્ઠો પ્રશ્ન, પાઘડી એ કેવી મિલકત છે અને તેની બાકી કેવી હોય છે? મિત્રો પાઘડી એ છે ને અદ્રશ્ય મિલકત છે અને એની બાકી કેવી હોય છે? ઉધાર બાકી હોય છે. કેવી હોય છે? મિત્રો ખબર છે, હમણાં વાત કરી મૂડી દેવા અને મિલકત લેણા. મૂડી દેવા છે એ જમા બાકી છે, જ્યારે મિત્રો મિલકત લેણા છે એ ઉધાર છે. એટલે મિત્રો મિલકત બાજુ તે પાઘડી આવે. એટલે પાઘડી આપણી મિલકત છે, પરંતુ પાઘડી કેવી મિલકત છે? તો પાઘડી અદ્રશ્ય મિલકત છે અને બાકી કેવી હોય? એની ઉધાર બાકી હોય. સાતમો પ્રશ્ન, ખાતામાં આખરની બાકીને વિગતના ખાનામાં કેવી રીતે દર્શાવાય છે? ખાતામાં આખરની બાકીને વિગતના ખાનામાં કેવી રીતે દર્શાવાય છે? તો મિત્રો આપણને ખબર છે બા આ લાવ્યા અથવા બા આ લઈ ગયા, અને ખાતાના આખરની બાકીને વિગતના ખાનામાં છે બા આ લઈ ગયા તરીકે દર્શાવાય છે. ખાતાની આખરી બાકીને બા આ લઈ ગયા અને શરૂઆતની બાકીને બા આ લાવ્યા. ખાસ યાદ રાખજો, બાકી આગળ લાવ્યા એવું થશે, બાકી આગળ લઈ ગયા. આઠમો પ્રશ્ન, કાચું સરવૈયું કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે મિત્રો? તો કાચું સરવૈયું છે ખાતા વહી પછી તૈયાર કરવામાં આવે છે. કાચું સરવૈયું છે એ કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે? તો કાચું સરવૈયું છે એ ખાતા વહી પછી તૈયાર કરવામાં આવે છે. ખાતા વહી પછી તબક્કા મિત્રો છે તૈયાર કરવામાં આવે છે. ખાતા વહી પછી છે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. નવમો પ્રશ્ન, કાચા સરવૈયાના આધારે કઈ બાબત તૈયાર કરવામાં આવે છે? તો મિત્રો કાચા સરવૈયાના આધારે છે કઈ બાબત તૈયાર કરવામાં આવે? તો વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો ખાતા વહીના આધારે છે એ વાત કરી એમ વાર્ષિક હિસાબો છે એ મિત્રો કાચા સરવૈયાના આધારે છે તૈયાર કરવામાં આવે છે. દસમો પ્રશ્ન, કાચા સરવૈયામાં કેટલા સમયના ખાતા હોય છે મિત્રો? તો કાચું સરવૈયું હંમેશા મિત્રો વાર્ષિક હોય છે, એટલે કે એના વાર્ષિક હિસાબો કહેવામાં આવે છે. જેની અંદર મિત્રો વેપાર ખાતું હોય, નફા નુકસાન ખાતું હોય, પાકું સરવૈયું હોય, જે આપણે ઓલરેડી જાણીએ જ છીએ શું હોય તે. અને નફા નુકસાન ફાળવણી ખાતું પણ આવી શકે છે. આપણે 12મા ધોરણની અંદર મિત્રો 11મા ધોરણમાં નફા નુકસાન ફાળવણી ખાતું ન આવતું, પરંતુ મિત્રો આપણે 12મું ધોરણમાં એનાથી એક સ્ટેપ આગળ વધીએ તો નફા નુકસાન ફાળવણી ખાતું પણ આવતું. દસમો પ્રશ્ન, કાચા સરવૈયામાં કેટલા સમયના ખાતા હોય છે? તો 1 વર્ષનું ખાતું હોય છે, જોઈ લીધું. 11મો પ્રશ્ન, કાચું સરવૈયું કઈ રીતે તૈયાર કરી શકાય છે? તો કાચું સરવૈયું કઈ રીતે તૈયાર કરી શકાય? તો ઓપ્શન એ અને બી બંને સાચા છે. ફક્ત પત્રકના સ્વરૂપે તૈયાર કરી શકાય અને ફક્ત ખાતાના સ્વરૂપે પણ કાચું સરવૈયું તૈયાર કરી શકાય છે. ટૂંકમાં
પત્રકથી અને ખાતાથી પણ કાચું સરવૈયું તૈયાર કરી શકાય છે. મારો પ્રશ્ન, ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું સાચું એટલે બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? સરખો થવો જોઈએ. ઓપ્શન સી આપણો જવાબ છે. ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું એટલે બંને બાજુનો સરખો સરવાળો. તેનો પ્રશ્ન, નામાના સિદ્ધાંતનું પાલન ન થવાથી ઉદ્ભવેલ ભૂલને, નામાનો જે સિદ્ધાંત છે મિત્રોનું પાલન ન થાય તો એ ભૂલને મિત્રો કેવી કહેવાય? સિદ્ધાંતની ભૂલ કહેવાય. કેવી કહેવાય? સિદ્ધાંતની ભૂલ. 14મો પ્રશ્ન, એકના બદલે બીજું ખાતું સાચી રકમથી સાચી બાજુએ નોંધાય. શું મિત્રો કીધું? એકના બદલે બીજું ખાતું સાચી રકમથી સાચી બાજુએ નોંધાય તો તે ભૂલને કેવી ભૂલ કહેવાય? તો એકના બદલે બીજું ખાતું સાચી રકમથી સાચી બાજુએ નોંધાય તો તે ભૂલને મિત્રો સિદ્ધાંતની ભૂલ કહેવાય. કેવી કહેવાય? સિદ્ધાંતની ભૂલ કહેવાય છે. 15મો પ્રશ્ન જોઈએ, કાચું સરવૈયું ન મળે તો કામ ચલાવવા ધોરણે, કાચું સરવૈયું મિત્રો ન મળે ત્યારે કામ ચલાવવા ધોરણે ખાલી જગ્યા દ્વારા કાચું સરવૈયું મેળવી લેવામાં આવે જો મિત્રો. તો ઉપલક ખાતા દ્વારા હશે કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે. હવે મિત્રો ઉપલક ખાતું શું છે એ બધી વિગત આપણે ચર્ચા કરી લઈએ છીએ. મિત્રો પ્રશ્ન નંબર જોઈએ 16મો. જે હમણાં વાત કરીએ, હમણાં કાચું સરવૈયું ન મળે ત્યારે કામ ચલાવ ધોરણે ઉપલક ખાતું છે એ કાચું સરવૈયું મેળવી લેવામાં આવે, એનાથી કાચું સરવૈયું મેળવી લેવામાં આવે છે. હવે જોઈએ 16મો પ્રશ્ન, ઉપલક ખાતું ખોલવાથી ખાલી જગ્યાની અસર નફા નુકસાન પર થાય છે. તો ઉપલક ખાતું ખોલવાથી માલના ખાતા અને ઉપજ ખર્ચના ખાતામાં થયેલ ભૂલની અસર. શું કીધું મિત્રો? ઉપલક ખાતું ખોલવાથી માલના ખાતા અને ઉપજ ખર્ચના ખાતામાં થયેલ ભૂલની અસર નફા નુકસાન પર થાય છે. તો મિત્રો ઉપલક ખાતાની અસર ક્યાં થાય છે મિત્રો? નફા નુકસાન પર થાય છે. અને ક્યાં ક્યાં? માલના ખાતા અને ઉપજ ખર્ચના ખાતામાં થયેલ ભૂલની અસર નફા નુકસાન પર થાય છે મિત્રો. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. 17મો પ્રશ્ન, એક નોંધી હિસાબી પદ્ધતિ કોણ ઉપયોગ કરે છે? મિત્રો એક નોંધી હિસાબી પદ્ધતિનો ઉપયોગ છે મિત્રો પરચુરણનો ધંધો કરનાર વ્યક્તિ હોય. કેવો ધંધો મિત્રો? પરચુરણનો ધંધો કરનાર વ્યક્તિ છે એ મિત્રો એક નોંધી હિસાબી પદ્ધતિનો ઉપયોગ કરે છે. 18મો પ્રશ્ન, એક નોંધી પદ્ધતિમાં શરૂઆતની મૂડી શોધવા કયું પત્રક બનાવવામાં આવે છે મિત્રો? તો એક નોંધી પદ્ધતિમાં શરૂઆતની મૂડી શોધવા માટે મિત્રો સ્થિતિદર્શક પત્રક બનાવવામાં આવે છે. કેવું દર્શક મિત્રો? સ્થિતિદર્શક પત્રક છે મિત્રો એ એક નોંધી નામા પદ્ધતિની અંદર છે શરૂઆતની મૂડી શોધવા માટે બનાવવામાં આવે છે મિત્રો સ્થિતિદર્શક પત્ર. 19મો પ્રશ્ન, એક નોંધી પદ્ધતિમાં અમુક વ્યવહારોની એક જ નોંધ અને બાકીના વ્યવહારોની બે નોંધ થાય. મિત્રો તમે જોઈ શકો છો એક નોંધી પદ્ધતિ શું છે એ આપણને પહેલાં ખબર હોવી જોઈએ. તો મિત્રો બીજા ઓપ્શન તમે જુઓ તો લાગુ નહીં પડે. બધા વ્યવહારોની એક જ નોંધ થાય એક તો ન થાય મિત્રો. એક નોંધી પદ્ધતિ છે એટલે બધા વ્યવહારોની એક જ નોંધ થાય એવું માની લેવાય? ના મિત્રો. ઓપ્શન બી ની અંદર આવે બધા જ વ્યવહારોની બે નોંધ થાય છે એવું પણ નથી થતું. વ્યવહારોની નોંધ કરવામાં આવતી નથી એવું પણ નથી. પરંતુ મિત્રો એક નોંધી હિસાબી પદ્ધતિ એટલે મિત્રો અમુક વ્યવહારોની એક જ નોંધ જ્યારે બાકીના વ્યવહારોની બે નોંધ થાય છે એને મિત્રો એક નોંધી નામા પદ્ધતિ કહેવામાં આવે છે. 20મો પ્રશ્ન, મૂડીની સરખામણીની રીતમાં મૂડી શોધવા માટે શું બનાવવામાં આવે છે મિત્રો? તો મૂડીની સરખામણીની રીતમાં મૂડી શોધવા માટે મિત્રો સ્થિતિદર્શક પત્ર છે બનાવવામાં આવે છે મિત્રો. કેવું દર્શક પત્ર મિત્રો? સ્થિતિદર્શક પત્ર બનાવવામાં આવે છે. અને મિત્રો હમણાં આપણે જોયું એક નોંધી પદ્ધતિમાં શરૂઆતની મૂડી શોધવા માટે પણ કયું પત્રક બનાવવામાં આવે છે? તો સ્થિતિદર્શક પત્રક બનાવવામાં આવે છે. જ્યારે મિત્રો મૂડીની સરખામણી રીતમાં મૂડી શોધવા માટે પણ સ્થિતિદર્શક પત્રક બનાવવામાં આવે છે. 21મો પ્રશ્નની વાત કરીએ, એક નોંધી પદ્ધતિને ખાલી જગ્યા પણ કહેવાય છે મિત્રો. તો એક નોંધી પદ્ધતિને અપૂર્ણ માહિતી પરથી હિસાબોની પદ્ધતિ પણ કહેવાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. એક નોંધી પદ્ધતિને અપૂર્ણ માહિતી પરથી હિસાબોની પદ્ધતિ પણ કહેવાય છે. એક નોંધી નામા પદ્ધતિને અપૂર્ણ માહિતી પરથી હિસાબોની પદ્ધતિ પણ કહેવાય છે. 22મો પ્રશ્ન, ઉધાર ખરીદીની નોંધ ખાલી જગ્યામાં થાય છે મિત્રો. તો ઉધાર ખરીદીની નોંધ છે એ ખરીદ નોંધમાં થાય છે મિત્રો. ઉધાર ખરીદી હોય એની નોંધ કેમાં થતી હોય છે? ખરીદીમાં થતી હોય છે. 23મો પ્રશ્ન, મિલકતની ઉધાર ખરીદીની નોંધ. મિત્રો ઉધાર ખરીદીની નોંધ ખાલી પૂછે તો ખરીદ નોંધમાં થશે, પણ મિલકતની ઉધાર ખરીદીની નોંધ છે મિત્રો ખાસ આમ નોંધમાં થાય છે. મિલકતની ઉધાર ખરીદીની નોંધ છે એ ખાસ આમ નોંધમાં થશે, પણ ઉધાર ખરીદીની નોંધ છે એ ખરીદ નોંધમાં થશે. તો આ પ્રશ્ન ખાસ યાદ રાખવાનો છે મિત્રો. ખાસ શબ્દ આવ્યો છે એટલા માટે ખાસ આપણે યાદ રાખવો જ જોઈએ. મિલકતની ઉધાર ખરીદીની નોંધ છે એ ખાસ આમ નોંધ થાય અને ઉધાર ખરીદીની નોંધ છે એ ખરીદ નોંધમાં થશે મિત્રો. 24મો પ્રશ્ન, માલની રોકડ ખરીદીની નોંધ છે એ રોકડ મેળમાં થાય છે અને માલના ઉધાર વેચાણની નોંધ છે એ ઉધાર નોંધમાં થાય છે. મિત્રો આ પ્રશ્નો છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આમાં કન્ફ્યુઝ થાય એ માટે યાદ રાખી લેવાના છે. ઉધાર ખરીદીની નોંધ છે એ ખરીદ નોંધ ખાતે થાય છે. મિલકતની ઉધાર ખરીદીની નોંધ છે એ ખાસ આમ નોંધમાં થાય છે મિત્રો. પણ માલની રોકડ ખરીદીની નોંધ છે એ રોકડ મેળ ખાતે થાય છે. પણ માલના ઉધાર વેચાણની નોંધ છે એ મિત્રો ઉધાર નોંધમાં થાય છે મિત્રો. જો તમને મિત્રો અમારા 25 પ્રશ્નો ગમ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
જેથી મિત્રો આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.